વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે કિર્ચોફના લોની મદદથી ઘણા એવા એક્ઝામ્પલ જોયા. આ વખતે આજના લેક્ચરમાં જોઈએ આપણે એક્સરસાઇઝનો એક્ઝામ્પલ નંબર 9 કે જે બોર્ડની એક્ઝામમાં આ વખતે પૂછાયો હતો 4 માર્ક્સની અંદર. તો જોઈએ એક્ઝામ્પલ નંબર 9. એની રકમ તમે બુકની અંદરથી વાંચી શકો છો. જો પરિપથ આપણને દર્શાવેલો છે, બોર્ડના પેપરની અંદર પણ સેમ આ જ પરિપથ હતો, કોઈ જ વેલ્યુની અંદર ફેરફાર નહોતો. આ જ એક્ઝામ્પલની અંદર કીધું છે આપણે દરેક ભુજામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, ઇટ મીન્સ I1 I2 I- I1 plus I2 એટલે કે AB BC CD દરેક ભુજામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ શોધવો છે આપણે. તો જોઈએ આપણે અહીંયા આપણને વિસ્ટન બ્રિજ ટાઈપનો પરિપથ લાગે છે. તો વિસ્ટન બ્રિજ મુજબનો છે એ પહેલા ચેક કરી લઈએ. જ્યારે પણ આપણે વિસ્ટન બ્રિજ ટાઈપનો પરિપથ દેખાતો હોય તો એ વખતે આપણે ચેક કરવું જરૂરી છે. જેમ કે R1 10 divided by 5 equal to 5 divided by 10, 5 દુ 10 2, 5 દુ 10 1 half, સેમ થાય છે, નથી થતું. ઇટ મીન્સ વિસ્ટન બ્રિજ નથી. એટલે કે આપણે કિર્ચોફના નિયમની મદદથી જ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરવું પડશે. વિસ્ટન બ્રિજની મદદથી R1 by R2 equal to R3 by R4 થતું નથી. તો આ પરિપથની પરથી આપણે કોઈ બી બંધ માર્ગ લઈ શકો. જેમ કે મેં અહીંયા બંધ માર્ગ લીધું છે એક્ઝામ્પલ સરળ થવા માટે. ફરીથી એક વખત યાદ કરી લઈએ. કાજુ કતરી બરોબર, એનો અડધો ભાગ A B D A, અડધો ભાગ થઈ ગયા. તો એ પરિપથ માટે આપણે વિચારીએ. ચલો A થી B જવું છે તો -10I1 તમે તમારી રીતે અહીંયા વિડિયો પોઝ કરીને તમે જોઈ શકો છો અને પરિપથ બનાવીને ઇક્વેશન બનાવી શકો છો. ચલો આગળ વધીએ. B થી D -5I2. આગળ વધીએ. D થી A સામે વિદ્યુત પ્રવાહ મળે છે પ્લસ કેટલા 5 કૌંસમાં I - I1. ફરીથી પાછા એ બિંદુ આવી ગયા ઇક્વલ ટુ 0. તો ઇક્વેશન આપણે તૈયાર થઈ જશે. અહીંયા સાદુરૂપ આપીએ 10I1 - 5I2 પ્લસ 5I -5I1 ઇક્વલ ટુ 0. I1 વાળા બે પદ થયા. ઇટ મીન્સ -15I1 -5I2 પ્લસ 5I ઇક્વલ ટુ 0. ડિવાઇડ બાય 5 વડે ભાગી શકાય છે. તો આપણને ઇક્વેશન તૈયાર થશે -3I1 -I2 પ્લસ I ઇક્વલ ટુ 0. ઇક્વેશન 1 બરોબર. ચલો તો આ આપણને તૈયાર થઈ ગયું ઇક્વેશન 1. આ જ રીતે આપણે કાજુ કતરીનો બીજો ભાગ થઈએ એટલે કે B C D B. આ પરિપથ માટે સેમ એજ પરિપથ બનાવો બરોબર. ઇક્વેશન લાવો, ચેક કરીએ ફરીથી એકવાર. 5 વિદ્યુત પ્રવાહ આપણી દિશામાં છે -5I1 -I2. એ જ રીતે આગળ +10 into I -I1 plus I2. ત્યાંથી D થી B +5I2 equal to 0. ઇક્વેશનને સોલ્વ કરીએ આપણે. -5I1 +5I2 plus 10I -10I1 plus 10I2 plus 5I2. ચલો બધા જ ભેગા કરીએ ઇક્વેશન. I1 I2 અને I વાળું પદ 1 2 એટલે કે -15I1. I2 વાળું પદ 5 10 15 5 20 પ્લસ 20I2 પ્લસ 10I ઇક્વલ ટુ 0. ઓકે. ચલો અહીંયા ઇક્વેશન ની અંદર આપણને હજી પણ ડિવાઇડ બાય 5 થઈ શકે છે. કોમન કાઢી લઈએ, ડિવાઇડ બાય 5 કરી લઈએ તો -3I1 5 વડે ડિવાઇડ કરીએ પ્લસ 4I2 5 વડે ડિવાઇડ કરીએ પ્લસ 2I ઇક્વલ ટુ 0. ઇક્વેશન સેકન્ડ બરોબર. તો આ બે ઇક્વેશન આપણને મળી ગયા. ઇક્વેશન 1 અને ઇક્વેશન 2. આ બંને સમીકરણને લોપની રીતે સાદુરૂપ આપીએ. જેમ કે આપણે I1 ને કેન્સલ કરવો છે તો સીધું જ બંનેને સરખાઈ દઈએ. તો સમીકરણ 1 અને 2 ને સરખાવતા ચલો સમીકરણ 1 અને 2 ને સીધા મૂકી દઈએ. -3I1 -I2 plus I equal to 0. સમીકરણ 2 -3I1 plus 4I2 plus 2I equal to 0. I1 ને કેન્સલ કરવા છે તો માઈનસ છે તો પ્લસ, પ્લસ છે તો માઈનસ, પ્લસ છે તો માઈનસ.
તો કેન્સલ. ચલો અહીંયા -4 -1 એટલે કે -5i2 -2i + i એટલે કે -i = 0. ઓકે, ચલો આના પરથી આપણને મળી જશે ઇક્વેશન આ માઈનસ ને પેલી બાજુ મોકલી દઈએ એટલે કે 5i2 + i = 0. સમીકરણ 3 અહીંયા આપણે છોડીએ છીએ. આ સમીકરણનો ઉપયોગ હજી કરવો પડશે. અહીંયા આપણને ત્રણ ચલ છે, એક i, i1 અને i2, એટલે એટલીસ્ટ ત્રણ સમીકરણ તો જોઈશે જ. એટલા માટે અહીંયા હું બીજો પરિપથ લઉં છું. બે પરિપથ તો લીધા જ આપણે, એના પરથી બે સમીકરણ મળ્યા. આ બંને સમીકરણને સોલ્વ આઉટ કરવાથી હજી કોઈ વેલ્યુ મળતી નથી, એટલે ત્રીજું સમીકરણ જોઈશે. મિત્રો પરિપથ ફિક્સ યાદ જ રાખજો, ભલે ગમે તે પરિપથ રીતે આપણે લઈ શકીએ છીએ. બુકની અંદર રેફરન્સ બુકમાં બહુ જ લેન્ધી એક્ઝામ્પલ બનાવેલો છે, બરોબર, 4 માર્ક્સની અંદર. આ પૈકી મેં દરેક માર્ક પૈકી શોર્ટ બને એટલો એક્ઝામ્પલ કરવાનો ટ્રાય કર્યો છે. એ પૈકીનું એક મેં સમીકરણ લીધું છે આ ટાઈપનું, બરોબર. તો આ બંધ પરિપથ લેશો તો ઈઝીલી આપણને સોલ્વ થશે. જેમ કે અહીંયા હું ફિગર આઉટ પણ દોરું છું થોડું, તો જેથી લઈને યાદ રાખી શકાય આપણને. A B અહીંયા D બિંદુ, C બિંદુ અને પછી નીચેનો માર્ગ લેવાનો છે. ઓકે, કે જેથી લઈને યાદ રહે. તો આ જ બંધ પરિપથથી તમે કોઈ બીજું જ સમીકરણ લઈ શકો આ રીતનું બંધ માર્ગ, પણ એક્ઝામ્પલ સોલ્વ કરતા કરતા ઘણા એવા ઇક્વેશન થઈ જશે અને ભૂલ પડવાની શક્યતા. એટલા માટે હું આ બંધ પરિપથ ફરીથી બીજો એક લઉં છું. બંધ પરિપથ A B D C, બેટરી હવે એટલે કે E, આગળ F અને A. તો આ બંધ પરિપથ માટે ફરીથી ઇક્વેશન બનાવીએ આપણે. ચલો, તો -10i1, ચલો આગળ -5i2 -10i-i1 + i2. C બિંદુ આગળ વધીએ, બેટરીનો માઈનસ છે તો શું આવશે? +10. હજી આગળ વધીએ તો -10i. એ બિંદુએ પાછા આવી ગયા એટલે કે 0. ક્લિયર આ વસ્તુ? ચલો આ સોલ્વ આઉટ કરીએ. -10i1 -5i2 -10i -10i1 -10i2 +10 -10i = 0. चलो અહીંયા સોલ્વ આઉટ કરીએ. -10i +10i કેન્સલ. ચલો i1 વાળું પદ બીજું કોઈ નથી, તો ચલો હજી આગળ વધીએ. i2 વાળું પદ તો -5 -10 15. ઓકે, તો -15i2. ઓકે, ચલો હજી આગળ વધીએ. i વાળું પદ -20i. ચલો +10 = 0. ઓકે, તો આ ઇક્વેશન આપણને તૈયાર થયું. 15i2 -20i +10 = 0. તો મિત્રો જુઓ, હવે આ સમીકરણ ને આ સમીકરણ, અહીંયા સમીકરણને 5 વડે ભાગતું નથી. અહીંયા આપણે ઉડાડવા છે કેટલાને? i2 ને. તો આપણને i મળી જાય. એટલા માટે i2 ને અહીંયા કેટલા કરવા પડશે? 15. તો આ સમીકરણ 4 એમ જ રહેવા દો. સમીકરણ 3 ને 4 જો બંને બે જ ચલ વાળા થઈ ગયા હોય, i અને i2 વાળું ચલ જ થઈ ગયું. ઓકે, તો આ બંનેમાંથી બે જ ચલ છે, તો i2 ને કેન્સલ કરવા છે અને i મેળવવો છે આપણે. તો i2 ને કેન્સલ કરવા માટે એ મારે કેટલા વડે ગુણવા પડશે? સમીકરણ 3 ને, ચલો સમીકરણ 3 ને 3 વડે ગુણી સમીકરણ 4 સાથે સરખાવતા. ઓકે, તો એ સાથે સરખાઈએ અને આપણે જોઈએ. ચલો મિત્રો, આપણે સમીકરણ 3 ને જોઈએ સમીકરણ 4 સાથે સરખાવવું છે. તો સમીકરણ 3 અહીંયા 15 લાવવાના છે, તો કેટલા વડે ગુણીશું? 3 વડે ગુણીશું. ઓકે, તો 3 વડે ગુણ્યા તો શું મળશે આપણને? 15i2. ઓકે, 3 વડે ગુણ્યા તો +3i = 0. ચલો આ જ રીતે સમીકરણ 4 સાથે સરખાવવાનું 4 મૂકી દઈએ તો -15i2 -20i +10 = 0. ઓકે, ચલો આ બંનેને સાદું રૂપ આપીએ. 15i2 કેન્સલ. અહીંયા આપણને સીધું શું મળશે? 20 - 3 એટલે કે -17i +10 = 0. ઓકે, ચલો
પેલી બાજુ લઈ જઈએ જમણી બાજુ તો શું થઈ જશે 17i = 10 તો i = 10/17 જે આપણો આન્સર થઈ જશે બરોબર તો i ની વેલ્યુ બેટરીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલું થશે 10/17 એમ્પિયર ઓકે ત્યાંથી આપણને બે ભાગમાં વિભાજિત થયા i1 અને i - i1 માં તો આ સમીકરણની એટલે કે i ની કિંમત મૂકી દઈએ સમીકરણ 3 માં એટલે i2 મળી જશે જોઈએ આપણે i2 જોઈએ તો સમીકરણ 3 માં i ની કિંમત મૂકતા તો એ વખતે આપણને મળશે 5i2 પ્લસ i ની કિંમત 10/17 બરાબર 0 માટે 5i2 = -10/17 માટે i2 = -10/17 5 છેદમાં આવશે 1/5 5 દુ 10 એટલે કે -2/17 માઈનસ ચિહ્ન આવ્યું એનો મતલબ કે આપણે ધારેલો વિદ્યુત પ્રવાહ પ્લસ જ થઈ જાય આ જ વિદ્યુત પ્રવાહ આપણને માઈનસ છે એનો મતલબ શું થશે કે i2 જે વિદ્યુત પ્રવાહ દર્શાવ્યો છે એ આપણે નીચેની તરફ છે જે આપણું શું થશે ધારેલી દિશા એ ખરેખર ખોટી છે ઉપરની તરફ આવશે માઈનસ વિદ્યુત પ્રવાહથી કોઈ દિવસ ડરવાની જરૂર નથી કારણ કે જે આપણે જે સમીકરણ મૂક્યું i ની કિંમત મૂકી એ પેલી બાજુ જશે એટલે માઈનસ થયું એટલે બટ ઓબવિયસ છે i ની વિદ્યુત પ્રવાહ આપણે માઈનસ જોયેલો નથી પણ અહીંયા ધારેલો વિદ્યુત પ્રવાહ છે આપણે જે આપણને ખરેખર વિદ્યુત પ્રવાહની દિશા કઈ હશે b થી d નહીં પણ d થી b ઓકે ક્લિયર તો બીજો જવાબ આવી ગયો હજી આપણને i3 ત્રીજો ચલ છે i3 તો i3 વાળું સમીકરણ કોઈ બી પકડી લઈએ તો સપોઝ કે એટલે કે અહીંયા i1 અને i2 તો i1 શોધી કાઢીએ તો i1 વાળું સમીકરણ નથી સમીકરણ 4 માં i1 નથી તો સમીકરણ 1 માં જુઓ i1 છે તો સમીકરણ 1 ને સોલ્વ કરીએ સમીકરણ 1 માં i અને i2 ની કિંમત મૂકતા ચલો બંનેની કિંમતો મૂકી દઈએ તો શું થશે સમીકરણ 1 મુજબ -3i1 આગળ -i2 ની કિંમત માઈનસ છે -2/17 ચલો i2 મૂકી દીધા ચલો હજી i ની કિંમત આપણે i ની કિંમત કેટલા લાયા તો 10/17 ઓકે ચલો તો આગળ વધ્યું બરાબર 0 આને સોલ્વ આઉટ કરીએ -3i1 +2/17 +10/17 = 0 ચલો લસા લઈ લઈએ આખો જ તો 17 17 3 51 i1 +2 +10 = 0 તો શું મળશે આ ગુણાઈ જશે આ સાઈડ તો 51i1 +12 = 0 ઓકે તો માઈનસ પેલી બાજુ જશે એટલે પ્લસ 51i1 = 12 તો i1 = 12/51 હજી કેન્સલ કરીએ 3 4 12 અને 17 3 51 એટલે કે i1 ની કિંમત મળશે 4/17 એમ્પિયર તો આપણને ત્રણે વિદ્યુત પ્રવાહ મળી ગયા i1 અને i2 ઇટ મીન્સ આખા પરિપથની અંદર રહેલા વિદ્યુત પ્રવાહો મળી ગયા અહીંયા સુધી લખવાથી જવાબ આવી ગયો એમ માની નહીં લેવાનું કારણ કે હજી આપણને વહેતા દરેક શાખામાંથી વહેતા વિદ્યુત પ્રવાહો શોધવાના કીધા છે દરેક શાખામાંથી એનો મતલબ કે હજી આપણે AD BC CD એ બધાનો આન્સર લખવો પડશે જેમ કે અહીંયા હું લખું છું જેમ કે અહીંયા AB માંથી વહેતો વિદ્યુત પ્રવાહ AB માંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો છે તો તમે પરિપથની અંદર જોઈ શકો છો તો I1 તો એક પેલો જવાબ થયો તો એ જ આપણો જવાબ ચલો એ જ રીતે BC માંથી વહેતો વિદ્યુત પ્રવાહ BC માંથી વહેતો વિદ્યુત પ્રવાહ એટલે કેટલો છે I1 I2 તો I1 કેટલો 4/17 I2 કેટલા તો -2/17 એટલે કે જવાબ બનશે અંશમાં ડાયરેક્ટ લસા લઈ લઉં છું 4 ને 2 6/17 એમ્પિયર આ બધા આપણા જવાબ છે અહીંયા સુધી છોડી દેશો એક્ઝામ્પલ તો 3 માર્ક્સ જ મળશે પૂરેપૂરું એક્ઝામ્પલ ગણાશે નહીં તો હજી આગળ BC થી આગળ વધીએ તો BD માંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો તો I2 તો સીધો જ જવાબ છે I2 = કેટલો -2/17
માઈનસ થી ડરવાની જરૂર નથી. માઈનસ ચિહ્ન એ આપણને દર્શાવે છે કે ધારેલી દિશા ઊંધી છે, એટલે કે B થી D છે એની જગ્યાએ D થી B વિચારવાનું છે. ઓકે, ચલો આગળ હજી A થી D વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો? I I1. તો I કેટલો છે આપણા જોડે? તો 10/17 માઈનસ I1 કેટલો? 4/17, એટલે કે મળશે 6/17 એમ્પિયર. અને છેલ્લું હજી એક વિદ્યુત પ્રવાહ રહી ગયો C થી D વહેતો વિદ્યુત પ્રવાહ I I1 પ્લસ I2. તે મુજબ આપણે કિંમતો મૂકી દઈએ. I ની કિંમત 10/17 માઈનસ I1 ની કિંમત 4/17 અને I2 ની કિંમત તો માઈનસ 2/17. તો જવાબ મળશે, ડાયરેક્ટ જવાબ લખી કાઢું છું, એમાં પણ સાદું ડાયરેક્ટ આપું છું. 10 - 4 - 2 એટલે કે 4/17. અહીંયા સુધી જો તમે એક્ઝામ્પલ ગણશો તો જ સાચો અને તો જ પૂરેપૂરા 4 માર્ક્સ મળશે. કે જે આ વખતની બોર્ડની એક્ઝામમાં આ સેમ ટુ સેમ એક્ઝામ્પલ પૂછાય તો કોઈ જ રકમમાં ચેન્જ નહીં, સેમ એક્ઝામ્પલ હતો. આટલા સુધી ગણશો. I1 અને I2 શોધવાથી જવાબ મળતો નથી, એ 3 માર્ક્સ જ ગણાશે. દરેક શાખામાંથી, દરેક ભુજામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કમ્પલસરી દર્શાવવો તો જ સાચો. ત્યાં સુધી ગણેલું હશે તો જ 4 માર્ક્સ મળશે. જો કોઈ જગ્યાએ તમને કચાશ પડતી હોય, બંધ પરિપથની અંદર કચાશ પડતી હોય તો એક વખત રિપીટ કરી લેજો આખો વિડિયો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 5 એક્ઝામ્પલ પૈકીનો આ એક એક્ઝામ્પલ છે. આ 5 માંથી એક એક્ઝામ્પલ હોય જ છે. બીજું અહીંયા પરિપથ ગમે તે રીતે લઈ શકશો. રેફરન્સ બુકમાં અલગ અલગ પરિપથો લીધા છે. એક્ઝામ્પલને બહુ જ મોટું બનાવેલો છે. મેં સ્પેશિયલી અલગ અલગ એક્ઝામ્પલ, અલગ અલગ પરિપથ લઈને શોર્ટમાં બને એટલો ટ્રાય કર્યો છે. એટલે આ રીતે જ બંધ પરિપથ યાદ રાખવાના છે. અડધો કાજુકતરીનો કટકો, બીજો અડધો કટકો, પછી આ રીતે. ઓકે, આ રીતના કમ્પ્લીટલી Z પ્રમાણે પરિપથ લેશો તો ઈઝીલી શોર્ટમાં પૂરો થશે. ઓકે, ચલો મિત્રો નેક્સ્ટ આપણે આગળ એક્ઝામ્પલ જોઈશું. થેન્ક્સ.